हवे पत्रां 435 एना नाम नथी कोना पर छे। पत्रांक 435 मुंबई फागणवद अमावास 1949। मणिरत्नमाला तथा योग कल्पद्रुम वाँचवा आ जोड़े मोकलिया छे। जे कई बांधेला कर्म छे ते भोगव्या विना निरुपायता छे। चिंता रहित परिणामे जे कई उदय आवे ते भेदवों एवो श्री तीर्थंकर आदि ज्ञानीओनो उपदेश छे। बे ग्रंथ मोकलिया छे, मणिरत्नमाला ए छे वेदांतनो ग्रंथ छे, श्री तुलसीदास जी कृत मणिरत्नमाला उपदेश बोध छे, एमां वैराग्य सौनी वातो छे। अने बीजो छे योग कल्पद्रुम, अध्यात्म कल्पद्रुम ए ज लागे छे, अध्यात्म योग कल्पद्रुम लख्युं छे। आ तो जैनो ग्रंथ छे, वाँचवा जोड़े मोकलिया छे ते कई जे कई बांधेला कर्म छे, आपणे जे कई पूर्वे कर्म बंध कर्या छे ते भोगव्या विना निरुपायता छे, छूटको नथी। ज्ञान ध्यान थी जेटला खपावी शकाय, पण जे निकाची होय ते तो भोगवा ज पड़े। पछी रड़ता भोगवो કે હસતા ભોગવો, ભોગવા તો પડશે જ, કેમ કે પોતાના જ બાંધેલા છે। અને કૃપાલદેવ તો વળી શું કે, કે જે કર્મ બાંધ્યા તેનો ઉદય જીવે ભોગવવો જ જોઈએ। જેમ આપણે દેણદારી કરી હોય તો તે પૈસા ચૂકવવા જ જોઈએ, પછી ચૂકવતી વખતે આપણને દુઃખ થાય એ કેમ ચાલે। એટલે કૃપાલદેવ 927માં પત્રમાં લખે છે કે વેદના કે કોઈ પણ પ્રકારનો દુઃખ આપણને આવે ઘર આપણા ઘરમાં, અથવા વેદના આવે, એ વેદનાનો ઉદય સંપ્રાપ્ત થતાં, ઉદય આવે ત્યારે ઇન્દ્ર, ચંદ્ર, નાગેન્દ્ર કે જિનેન્દ્ર પણ રોકવાને સમર્થ નથી। આપણે બાંધ્યા કર્મ, પછી આપણે ભલે ઇન્દ્ર, ચંદ્ર, નાગેન્દ્ર કે જિનેન્દ્ર પરમાત્માને કહીએ કે મારું આ દુઃખ લઈ લો, કે નહીં બને, તે બાંધ્યું છે માટે તારે જ ભોગવું પડશે। તે વેદના ઉદય સંપ્રાપ્ત થતાં ઇન્દ્ર, ચંદ્ર, નાગેન્દ્ર, ઇન્દ્ર દેવલોકનો, ચંદ્ર જ્યોતિષ વિમાનનો ઇન્દ્ર જ્યોતિષ્ય, અને નાગેન્દ્ર પૃથ્વીમાં ભુવનપતિનો ઇન્દ્ર, અને જિનેન્દ્ર આપણા સર્વોપરી જિનેન્દ્ર ભગવાન તીર્થંકર પણ રોકવાને સમર્થ નથી, તેનો ઉદય જીવે વેદવો જ જોઈએ। કૃપાલ કે વેદવો જ જોઈએ, તે બાંધે એટલે ભોગો। કૃપાલ કહે છે કે અશુભ કર્મનો ઉદય વેદતા જો સોચ કરો છો તો હવે એ પણ ધ્યાન રાખો કે પરિણામે તેવા તો બંધાતા નથી। હવે તમને નહીં ગમતા, હવે ધ્યાન રાખો કે હું આવા નવા કર્મ તો નથી બાંધતો કે જેના ફળ માઠા છે, મને પછી ગમે નહીં, તો હવે બંધ કરો, કર્મ બાંધતા વિચાર કરો। બંધ સમય ચિત્ત ચેતી એ રે સો ઉદય સંતાપ સલુણે, કર્મ બાંધતી વખતે છે તો પછી ઉદય આવે આર્ત ધ્યાન કરી શું વડે, બીજી વાર ન બાંધે ધ્યાન રાખો, એટલે એનો ઉદય તો જીવે ભેદવો જ જોઈએ। અજ્ઞાન દ્રષ્ટિ જીવો ખેતી ભેદે રડતા ભોગવે તો પણ કંઈ તે ભેદના ઘટતી નથી કે ભાઈ હું તો આર્ત ધ્યાન કરું રડું, અથવા ઈશ્વરને કહું ભગવાન આ શું કર્યું, મને તમે જોયો આ લઈ લો, ઈશ્વર કોઈ નહીં લે, ઈશ્વર કે આપણો આ દુઃખ લેવા માટે નથી બેઠા અને કોઈને સુખ આપવા માટે નથી બેઠા, એ તો પોતાના સહજાત્મ સ્વરૂપમાં લીન છે, અનંત સુખમાં, એની સ્મૃતિએ આપણને પુણ્ય બંધાય છે અને લાભ થાય, અને એની આશા નહીં કર્મ બંધાય। અજ્ઞાન દ્રષ્ટિ જીવો ખેતી વેદે
तो पण कहीं ते वेदना घटती नथी अने सम्यक के जती रहती वृत्ति घटते ही नहीं वेदना ने जती पण नथी रहती अने सत्य दृष्टिवान जीवो सम्यक दृष्टि महात्माओ सत्य दृष्टिवान जीवो शांत भावे वेदे तो तेथी ते वेदना वधी जती नहीं कि भाई अमे शांति थी वेदिए तो वेदना बहु वधी जाए माटे अमारे ककड़ाट के हाय हवे करवी पड़े एवं छे नहीं नानी के अज्ञानी जन सुख दुख रहिता न कोई पर नानी वेदे धैर्य थी जरे अज्ञानी वेदे रोए अज्ञानी रड़ता भोगे नवा बांधे जरे ज्ञानी ने आवेला कर्म निर्जरी जाए नवो बंध नहीं थाय केम के समताए भोगवे छे एम सत्य दृष्टिवान जीवो शांत भाव वेदे तो थी ते वेदना वधी जाती नथी पण लाभ शुं थाय पण नवीन बंधनो हेतु थती नथी नवा कर्म बंधनु कारण थती नथी एटले ज्ञानीओ आनंद पामे आवा दुखना प्रसंगमां ज्ञानीने विशेष आनंद केम थाय के आटलू कर्म गयुं एटली देणदारी ओछी थई एटले सुखना प्रसंगों करता दुखना प्रसंगों ज्ञानी ने वधारे सारा लगे छे ते वेदना वधी जती नथी पण नवीन बंधनो हेतु थती नथी पूर्वनी बलवान निर्जरा थाय छे आ लाभ ज्ञानीओ ने लागे ओहो आवा निर्जरानु कारण तो आ छे कर्म ने खपावन एटले उदयमां आवीने वहेला खपी जाए तो बहु सारू एम पूर्वनी बलवान निर्जरा थाय छे आत्मार्थी ने एज कर्तव्य छे आत्मार्थी आत्मा लक्ष्य आत्म कल्याण जेने करवानी भावना छे एवा आत्मार्थी ने तो के अमे समताय सहन करो ऋषि के खमी खुंदो जे आवे सहन करो तो ये फरी ना आवे पछी आपने कृपा ले आमा हूँ शरीर नथी पण तेथी भिन्न एवो ज्ञायक आत्मा छू तेम नित्य शाश्वत छूं आ वेदना मात्र पूर्व कर्मनी छे पण मारू स्वरूप आत्म स्वरूप नाश करवाने ते समर्थ नथी अभी तो वेदना पूर्वे अनंत वार के छे भोगवी नरकमा केटलो कूटायो पीटायो से छता पण एक प्रदेश पण एनो घसायो नथी एक प्रदेश जो घसायो तो आजे तो सर्वथा नाश थई गयो आत्माना प्रदेशो होते ज नहीं आत्मानो अस्तित्व ज नहीं होत पण एक प्रदेश ज्ञानीओ के घसायो नथी प्रभुशि शुं के आ के एनो एक वाळ पण वांको नहीं करी सके आ वेदना आत्मानो कई नहीं करी सके कर्मनी छे आवी छे तमे समताय भोगवो तो नवी नहीं आ बंधाय अने रड़ता भोगवो नवा बंधाशे पण मारू स्वरूप नाश करवाने ते समर्थ नथी माटे मारे खेद कर्तव्य ज नथी मारू स्वरूप तो हणी सके नहीं तो पछी मारी देणदारी पूरी थाय तो एमां शुं खोटू छे माटे मारे खेद कर्तव्य ज नथी एम आत्मार्थीनो अनुप्रेक्षण होय छे आत्मार्थी होय तो एम विचार करे पण सत्पुरुष ज न मळे तो आप शीखवे कोण के भाई आ प्रमाणे वेदनाने सहन करवी आ तो ज्ञानीना आश्रित माटे छे एने बळ मळे आवा एना वचनोथी बीजाने तो खबर ज नथी अने अज्ञानी जीवो तो जाणे ईश्वरने ज करता माने એને તો ઈશ્વરે મોકલી છે આપણે ઈશ્વરના જ કામ છે કેમ કે માન્યતા એવી છે કે ઈશ્વરે તો બ્રહ્માએ તો રચ્યું જગત વિષ્ણુ ભગવાન પાલન કરે અને વળી શંકર બધાનો સંહાર કરે આ કામ ઈશ્વરોના હોય એ ગ્રસ્ત પણ ન કરે સામાન્ય માણસ પણ એ બાળકને જન્મ આપે પછી બીજાને કે તું એને પાળજે અને ત્રીજાને તું એને મારી નાખજે એ બધી કલ્પનાઓ છે જે જૈન દર્શન માનવા તૈયાર નથી ઈશ્વર તો દયાળુ છે અને એ તો સર્વશક્તિમાન છે એ કોઈને દુઃખ શા માટે આપે એ તો સર્વને સુખી જ કરે પણ આપણા જ કર્મે આપણે દુઃખી છીએ એટલે ત્રીજું પદ આત્મા કરતા છે પોતાએ પોતાનો સ્વભાવનો કરતા નિશ્ચયને વ્યવહારે કર્મનો કરતા છે
राग द्वेषવાદી ભાવો કરે માટે બંધાય છે। એટલે બાંધેલા કર્મ છે તે ભોગવ્યા વિના નિરુપાયતા છે। એટલે ભોગવ્યા વિના બીજો ઉપાય છૂટકો નથી। ચિંતા રહિત પરિણામે કોઈ જાતની કે છે ચિંતા કર્યા વગર પરિણામ એટલે ભાવ। ચિંતા રહિત પરિણામે જે કંઈ ઉદય આવે બધાને કંઈ સારા જ ઉદય આવે એમ ક્યાં છે? સુખ નહીં આવે, દુઃખ નહીં આવે। પ્રભુ કહે તો પ્રભુ કોઈ દિવસે પ્રસાદ ગળ્યો પણ હોય અને કોઈ વખતે કડવો પણ હોય। પ્રભુશ્રી આ બોધ આપવા એક દિવસે મોસમીના છોતરા એના ટુકડા કરાવીને બધાને આપ્યા, બધા હાથમાં લઈને ઉભા રહ્યા। આ તો પોતરા છે, કંઈ પોતરા થોડે ખવાય। ત્યારે પ્રભુશ્રી કહે પ્રભુ પ્રસાદ તો કોઈ દિવસ ગળ્યો પણ હોય ને કોઈ વખતે કડવો પણ હોય, ખાઈ જાઓ। એમ દુઃખ આવે તો સહન કરો, બધું સુખ સુખ જ, પણ સુખ બાંધો તો આવે ને, ભૂલ કરી તમે અને પછી કે અમને દુઃખ કેમ આવ્યું, અને નહીં ગમતું હોય તો હવે તો ચેતો, આગળ તો એવું નહીં કરો આગળથી। એમ ચિંતા રહિત પરિણામે જે કંઈ ઉદય આવે તે વેદવું, એવો શ્રી તીર્થંકરા આદિ। આદિમાં પછી કોણ આવ્યા? બધા જ આવી ગયા। અનંતા તીર્થંકરો, અનંતા જ્ઞાનીઓ, આચાર્યો, ગણધરો, જે કોઈ બધા જ નું જે જ કહેવું છે કે એવો શ્રી તીર્થંકરાદિ જ્ઞાનીઓનો ઉપદેશ છે, બસ તમારું બાંધેલું તમે ભોગવો, સમતાએ ભોગવો તો જ મુક્તિનો માર્ગ છે। બધા જે છૂટ્યા છે તે સંભાવના બળે જ મોક્ષીને પામ્યા, જે સમતાભાવ નહીં રાખ્યો તે ફરી સંસારમાં જ રહ્યા છે। આ પ્રમાણે આ પત્ર પૂરો થયો। આનું વિવેચન નથી, પણ મણિરત્નમાળા જે ભલે વેદાંતનો ગ્રંથ છે પણ કૃપાળુ દેવે વૈરાગ્ય ઉપશમનો માં બળ મળે જીવને એના માટે આ વાંચવા માટે આપ્યો છે। તો આપણે પણ એની 32 ગાથાઓ છે ટૂંકામાં, એમાં બોધ બહુ સુંદર છે તે આપણે વાંચીએ। મણિરત્નમાળા શ્રી તુલસીદાસજી કૃત છે। તુલસીદાસજી કૃત મણિરત્નમાળા 32 ગાથા કુલ। પહેલી ગાથા, અપાર સંસાર સમુદ્ર મધ્ય ડૂબી રહ્યો છું, આધાર શો છે? ગુરુ હે કૃપાળુ સુજાડો એ યુક્તિ, વિશ્વજ્ઞ ચરણ શરણ નેય ભક્તિ। અપાર સંસાર સમુદ્ર મધ્ય ડૂબી રહ્યો છું, હે ભગવાન, અનાદિકાલથી આ સંસાર રૂપી સમુદ્ર, સંસારને સમુદ્રની ઉપમા આપી, કૃપાલદેવે આપી છે 4 ઉપમા, તેમાં એક ઉપમા સમુદ્રની પણ છે। સમુદ્ર જેમ અગાધ છે, અપરંપાર છે, તેમાં સંસારનો કોઈ પાર નથી। એવા અપાર સંસાર સમુદ્ર મધ્યે ડૂબી રહ્યો છું, હે ભગવાન, હું ડૂબી રહ્યો છું, આધાર શો છે, મને કોનો આધાર છે? તો કે ગુરુ, હે ગુરુ કૃપાળુ સુજાડો એ યુક્તિ, હે પરમ કૃપાળુ આપણા માટે પરમાત્મા, તમે હવે મને કઈ યુક્તિ સુજાડો કે આ ભવસાગરમાંથી હું કેમ પાર ઉતરું, કેમ તરીને બહાર આવું? વિશ્વજ્ઞ ચરણ શરણ નેય ભક્તિ, વિશ્વજ્ઞ એટલે વિશ્વને જાણનારા એવા પરમાત્માના ચરણનું શરણ અને એની ભક્તિ, એ જ એનો ઉપાય છે, બીજો કોઈ ઉપાય નથી। સંસાર સમુદ્રથી તરવું હોય તો પરમાત્મા વિશ્વજ્ઞ
अपना माटे संपूर्ण परमात्म स्वरूप ने पामेला एवा प्रभु एनु चरण नु शरण एज मुक्ति आपी सके। अने एना माटे आपणे रोजे दरेक पूजा ना अंत में बोलीए छे, सर्वज्ञ नो धर्म सुसरण जानी आराध्य आराध्य प्रभाव आणी, अनाथ एकांत सनाथ थासे एना बिना कोई न भाय सासे। कोई बाय नहीं पकड़े आना वगर आ संसार में भले अपना सगा कुटुंबी घना बदा होय, अनाथी मनीना पाठ में कृपालुए स्पष्ट कही दीद, એમના માતા પિતા સગળું ધન આપવા માંડ્યા, બધા વૈદ ડાક્ટરો બધાને બોલાવ્યા, મારા પુત્રના એની વ્યાધિ દૂર કરો, કાંઈ નહીં મળ્યું। એની બહેન ભાઈ પત્ની બધા મથે જાણે સારું થઈ જાય, નહીં તે કરી શકે, પૈસો અડલગ ખર્ચવા તૈયાર, તોય વેદના નહીં ગઈ, તે શરણરૂપ કોણ? છેલ્લે એનાથી મુનિએ કેવો વિચાર કર્યો, જો આ મારી વેદના સમી જાય તો હું ખંતી દંતીને નિરારંભી પ્રવર્જ્યા ધારણ કરું, એવો અંતરનો સાચો ભાવ પ્રગટ્યો, દીક્ષા લઈ લઉં, છોડી દઉં બધું આ સંસાર, કે તરત જ એ મહાપુણ્ય એ ભાવથી પુણ્યનો ઉદય થયો, બધી વ્યાધિ આપોઆપ મટી ગઈ, ધર્મનું શરણ કર્યું તો બાકી કોઈ નહીં બચાવી શક્યું। એમ વિશ્વજ્ઞ ચરણનું શરણ ને એ ભક્તિ ને એ પુરુષોની ભક્તિ એ જ એને સંસાર સમુદ્રી તારી શકે। અપાર સંસાર સમુદ્ર મધ્યે ડૂબી રહ્યો છો, આધાર શો છે? ગુરુ હે કૃપાળુ સુજાડો એ યુક્તિ, વિશ્વજ્ઞ ચરણ શરણ ને એ ભક્તિ। આપણને કૃપાલુએ આજ બતાવ્યું છે, અનન્ય શરણ ના આપનાર એવા શ્રી સદગુરુ એનું ચરણ આપણે પકડાવ્યું, પ્રભુશ્રીએ આખી જિંદગી એ જ કર્યું, પોતે કૃપાલુનું શરણ લઈને પોતે તર્યા, એટલે આપણે પણ એ સફરી જહાજમાં બેસાડી દીધા। આ જહાજ કેવું છે? સફરી જહાજ છે, કોઈ બુડે નહીં, જેમ દેવોના વિમાન પડે નહીં, આ વિમાન તો પડી પણ જાય, દેવોના વિમાન નહીં પડે, તેમ અમે એવી જહાજમાં તમને બેસાડ્યા, કોઈ દિવસ ડૂબે નહીં, એટલે કે લાંબા ટૂંકા કર્યા વગર બેસી રહેજો, પછી તમે કે નવું નાવડું જોઈને કૂદી પડો તો એના જવાબદાર અમે નથી। એમ આપણને પરમ કૃપાલદેવનું શરણ આપ્યું છે, આખી જિંદગી એ જ મહેનત કરી છે કે આ પુરુષને ઓળખો, એને ભજો, તમારું અવશ્ય કલ્યાણ થશે। અને બ્રહ્મચારી કે હવે 18,500 વર્ષ હજુ બાકી રહ્યા છે પંચમકાલના, ત્યાં સુધી એવો પુરુષ થવાનો નથી, ઘણી ઉચ્ચ કોટીનો આ પુરુષ છે, તીર્થંકર કોટીનો પુરુષ છે, એવી અદ્ભુત સમર્થતા જેનામાં છે એવા પુરુષને આપણે શરણ મળ્યું છે। એથી વિશેષ શું જોઈએ? નવ નિધાન પણ એના આગળ તુચ્છ છે, કરોડો રૂપિયા આપી દે કોઈ તોય નહીં મળે, આ તો કંઈક જાણે જાણે પુરુની આરાધના કંઈક કરી હોય આપણે તો જ આવો આ જોગ બેઠો છે, બાકી આવું મળે નહીં। અને આ કાળમાં તો અતિ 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 દુર્લભ છે, શ્રવણ પણ દુર્લભ છે આવી વાતનું, તો શ્રદ્ધા તો ક્યાંથી હોય? વિશ્વજ્ઞ ચરણ શરણ ને એ ભક્તિ, આ વેદાંતમાં પણ એ જ કહ્યું કે શ્રી ગુરુનું શરણ કે પરમાત્માનું શરણ, ચરણનું શરણ, ચરણ એટલે આપણે આજ્ઞા લઈએ, એની આજ્ઞાનું આરાધન કરવું તો જરૂર જીવ સંસાર રૂપી સમુદ્રથી તરીને પાર ઉતરી જાય। અને ભક્તિ, ભક્તિ એટલે પ્રેમ, ભક્તિ પરમ પ્રેમ રૂપા, પરમ પ્રેમનું બીજું રૂપ ભક્તિ છે, ભગવાન પ્રત્યે જે પ્રેમ છે
એ નિસ્વાર્થ પ્રેમ છે, શુદ્ધ પ્રેમ છે, માટે એનું નામ ભક્તિ રાખવામાં આવ્યું. સંસારનો રાગ હોય ભક્તિ, એને ભક્તિ નથી કહેતા, એને રાગ કહીએ, મોહ કહીએ, આસક્તિ કહીએ. જ્યારે ભગવાન પ્રત્યેનો પ્રેમ છે તે ભક્તિ છે. હવે એમાં કુલ્લે 32 ગાથાઓમાં 100 પ્રશ્નો શિષ્ય કરે અને એના ઉત્તર શ્રી ગુરુ આપે છે. ટૂંકામાં કે છે, વિસ્તાર પણ છે બુકમાં, પણ આપણે ટૂંકામાં જોઈએ. બંધાયેલો કોણ વિષયાનુરાગી, મુકાયેલો કોણ વિષયે વિરાગી, ઘોર નર્ક શું પોતાનો દેહ, સ્વર્ગ સુખદ શું તૃષ્ણાનો છેહ. આમાં 4 પ્રશ્નો છે આ ગાથામાં. બંધાયેલો કોણ આ સંસારમાં? અષ્ટકર્મની બેડીઓ છે. આપણા જૈન દ્રષ્ટિએ 8 બેડીથી આપણો આત્મા બંધાયેલો છે, અષ્ટકર્મની બેડીઓ. તો બંધાયેલો કોણ? વિષયાનુરાગી. 5 ઇન્દ્રિયના વિષયો પ્રત્યે જેને અનુરાગ છે, પ્રેમ છે, મોહ છે, આસક્તિ છે, તે જીવ સંસારમાં બંધાયેલો છે. કેમ કે વિષયોની આશા રાખે, ઈચ્છા કરે એટલે સંસાર માંડે, સંસારમાં મોહ કરે, રાગદ્વેષ કરે, એટલે નવીન બંધ થયા જ કરે. એના પાછા ભાવકર્મથી દ્રવ્યકર્મા, દ્રવ્યકર્મથી નોકર્મા, નોકર્મથી પાછા ભાવકર્મા, આમ સંસાર ચક્ર ચાલ્યા જ કરે છે. ને બંધાયેલો કોણ? તો કે વિષયાનુરાગી. મુકાયેલો કોણ? જીવતા છતાં મુક્ત, વિષય વિરક્ત, વિરાગી. એમ કે વિષયથી વિરાગી કોણ છે? નાની પુરુષ. જંગમ મોક્ષ છે, હાલતા ચાલતા મોક્ષ સ્વરૂપ છે, મુક્ત સ્વરૂપ છે. કેમ કે વિષય વિરાગી, એમને વિષયો પ્રત્યે અનુરાગ નથી, પ્રેમ નથી. આત્મામાં જ અત્યંત પ્રીતિ હોવાથી પરમ કૃપાળુદેવનો સ્વરૂપમાં જ રમે છે, શુદ્ધ આત્મામાં. એમાં જે આનંદ છે તે વિષયોમાં નથી. આપણને એ આનંદ આવ્યો નથી એટલે આપણને ખબર નથી. પણ નાનીઓ તો કે એકવાર તમે પણ ચાખો આ, પછી કે તમને પણ આ બધા વિષયો તુચ્છ ભાસશે. બંધાયેલો કોણ વિષયાનુરાગી, મુકાયેલો કોણ વિષયે વિરાગી, ઘોર નરક શું? ઘોર નરક શું એટલે ઘોર દુઃખનું કારણ શું? નરક જેવું કે છે પોતાનો દેહ, આ સર્વ દુઃખનું મૂળ જ આ છે. આપણામાં દેહાધ્યાસ કહ્યું, દેહ પ્રત્યે અત્યંત આસક્તિ, એમાં કહ્યું પોતાનો દેહ, દેહ આ શરીર એ હું છું, એટલે પછી આ એના સંબંધીઓ બધા મારા, એટલે હું ને મારું આવી ગયું. પછી દેહમાં 5 ઇન્દ્રિયો છે, એ મારી ઇન્દ્રિયો જે જે છે તે મેળવું, એટલે આખો સંસારનો મોહ વધી ગયો. પછી સગા મારા, ઘર મારું, કુટુંબ મારું, ધન મારું, અલંકાર મારા, આ સંસાર એટલે ઘોર નરકનું મૂળ શું? દેહ, દેહ શરીર. નાનીઓ વારંવાર એ જ કહે છે કે બધું કરીને કરવાનું છે શું? કે દેહમાં આત્મબુદ્ધિ કાઢવાની છે. દેહ ને આત્મા બે ભિન્ન છે. તું દેહ નથી, હું દેહાદી સ્વરૂપ નથી, દેહ સ્ત્રી પુત્ર આદિ કોઈ પણ મારા નથી, શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ અવિનાશી એવો હું આત્મા છું. એમ આત્મા ભાવના કરતા રાગ દ્વેષનો ક્ષય થાય. હવે રાગ દ્વેષનો ક્ષય થઈ જાય તો પછી શું આવે? આ કેવળ જ્ઞાન પ્રગટે, અને કેવળ આ કેવળ જ્ઞાન પ્રગટેલો આત્મા ક્યાં જાય? મોક્ષમાં જ જાય. એટલે આ આત્મભાવના એ જ મોક્ષનું કારણ છે. અને દેહની ભાવના જેમ આત્મ ભાવના ભાવતા ભાવતા તો જીવ લે કેવળ જ્ઞાન રે, અને દેહની ભાવના ભાવતા ભાવતા જીવ લે નરક ગતિ, અંતે નરક આવે. એટલે અહીંયા કહ્યું ઘોર નરક શું? પોતાનો દેહ. અને સ્વર્ગ સુખદ શું? સ્વર્ગ જેવું સુખ શું? તૃષ્ણાનો છે. તૃષ્ણા એટલે આશા, ઈચ્છા.
जेटली इच्छा एटले कृपाले शू कहू हे जीव क्या इच्छा थावे हे इच्छा दुख मूल जब इच्छा का नाश तो मिटे नादि भूल जेटली तृष्णा विशेष कृपाले के जन्म मरण कोना छे तृष्णा राखे छे तेना जेटला जेटली तृष्णा विशेष तृष्णा ऐसे इच्छा आशा मेळवानी कामना तेटला जन्म मरण वधारे अने कृपाल के भिखारी कोण मागे ते विशेष जेने जोईए ते भिखारी अने जिने कछु नहीं चाहिए वो शाहन किस्सा ते बादशाह ने बादशाह छे એટલે અહીંયા કહ્યું સ્વર્ગ સુખદ શું સર્વ જેવું સુખ શું તો કે તૃષ્ણાનો છે તમે આ તૃષ્ણાને મૂકી દો એ આશાની ઈચ્છાઓને તો તમે સ્વર્ગનું સુખ અહીંયા જન્મો તૃષ્ણાને મૂકનારો જીવ સંતોષી કહેવાય અને સંતોષી નર સદા સુખી તૃષ્ણાવાળો નર નિત્ય ભિખારી મોટો રાજા હોય તે પણ બધા વૈભવને પરિગ્રહના સંકલ્પમાં પ્રયત્નવાન છે અને મેળવવામાં સુખ માને છે પણ અહો નાની હોય તો તેથી વિપરીત જ સુખનો માર્ગ નિર્ણિત કર્યો કે કિંચિત માત્ર પણ ગ્રહવું એ જ સુખનો નાશ છે નાનીઓ કે કંઈ પણ ગ્રહણ કરવાની ઈચ્છા થઈ તમારું સુખ ગયું જ્યારે સંસારી જીવ કે ના મને તો મળે તો સુખ થાય અને જેટલું મળે એટલું એને ઓછું લાગે છે એટલે લોભ એમ કે છે કે લાભ કરતો હું મોટો છું એ તો લાભ ને હું તો લોભ મારે એક માત્રા વધારે છે ઉપર એટલે હું હંમેશા આગળનો આગળ રહેવાનો પેલો તો લાભ પણ હું તો લોભ એમ જેટલું મળે તેટલું એની ઈચ્છા વધતી જ જાય છે એ આપણા બધાનો અનુભવ છે આપણા આત્માને પૂછીએ કે ભાઈ વિશેષ મળે તો આનંદ થાય કે થોડું ખર્ચાય તો આનંદ થાય ખર્ચાય તો મનમાં પીડા થાય કે આ ચાલો એટલો ઓછા થઈ ગયા પણ મળે તો આનંદ થાય આ અનાદિની જીવની પરિગ્રહ સંજ્ઞા છે સંસ્કાર છે એટલે કંઈ પણ મળશે તો એને આનંદ થશે પણ લાખ કમાયા હોય વધારે પણ એમાંથી હજાર ઓછું થાય તો એ 99,000 તો રહ્યા પણ ના 12મી ને જેટલી કમાણી થાય માર્ચમાં 5-10 લાખ થયા હોય માનો કે 25-50 કે 26-30 થયા હોય હવે 30 મારા પછી એમાંથી તમે પછી એને 29 કહો તો એ નહીં ગમે હવે મને એવું મનમાં દ્રઢ થઈ ગયું કે હવે મારા 30 લાખ છે આમાંથી આ 1,000 રૂપિયા ઓછો થાય તો એ કેમ ના હવે તો 30 મારા આમ જીવ માત્ર આ એક ક્ષણિક આનંદ અનુભવે મને 30 થયા પછી બધું દુઃખ જ ઊભું થાય હવે એને ક્યાં રાખવા ખર્ચાઈ જાય તો દુઃખ સાચવવાનું દુઃખ અથવા હવે ખાલી બેંકમાં મૂકી દો તો વ્યાજ ઓછો આવે આસામીમાં મૂકું વ્યાજમાં તો કોઈ ખાઈ જાય તો નહીં આપે તો અને બિઝનેસમાં લગાડું તો એ ઉધાર કેટલી એને બધી ઉપાધિ છે આ પૈસાને કરવું શું ખાવી તો 2 રોટલી જ ઉપાધિ વધતી જ જાય પણ જીવને ગમે છે આવું પૈસા વધે ને એટલે એક જાતનો જાણે ગરમી રહે છે કે આપણી પાસે છે આમ એને જીવને રહ્યા કર્યા એ આપણી પાસે કાંઈ નથી નાનીઓ કે આવી દીનતા નહીં લાવવાની આપણે પુણ્ય પ્રમાણે જે મળે એ બહુ છે એમ જો માની લે તો સદા સુખી અને આપણું પુણ્યનું કોઈ નહીં લઈ શકે અને વિશેષ મેળવવાની આશા રાખવાથી મળે પણ નહીં નાનો કે તાર તો કરોડપતિ થવું છે પણ તારા પુણ્યમાં નહીં તો ક્યાંથી મળે અને પુણ્યમાં હોય તો અલ્પ નિમિત્ત રાખે તોય મળી જાય પુણ્ય પ્રમાણે છે એકવાર એક પ્રશ્ન કર્યો છે બ્રહ્મચારજીને એક વ્યક્તિએ પૂછ્યું બ્રહ્મચારી એમ બોલ્યા કે પુણ્ય હોય તો બધું મળી આવે તો કે સાહેબ એક વ્યક્તિ ખેડૂત છે માંડ પેટ ભરે છે ખેતીવાડીમાંથી આવે ને
આનંદ કરી મળે. પણ હવે એના સાહેબ એના નસીબમાં લાખ રૂપિયા લખ્યા હોય તો એ ખેડૂતને કેવી રીતે મળે? એ કોઈ ધંધો તો કરી શકે નહીં, ખેતી જ કરે. ત્યારે બ્રહ્મચારીએ શું કહ્યું, એના નસીબમાં હોય તો પેલો હળ ખેડે ને એમાં નીચેથી ચરુનો ઘડો નીકળે, કોઈ દાટેલો હોય તો આખો સોનાનો, એના નસીબમાં હોય તો ત્યાંથી મળી આવે. અને નસીબમાં ન હોય તો કેટલાય જોઈએ છે કરોડોપતિઓને એકદમ દિવાળા નીકળી જાય, બધું સાફ થઈ જાય. બધું પુણ્ય પાપ ઉપર છે, આખો આખો સંસારનો આધાર પુણ્ય પાપ ઉપર છે. એટલે કે સુખી થવું હોય તો પુણ્ય માટેની ધર્મ કરવો, પણ સ્વભાવની પ્રશુદ્ધ ભાવના લક્ષે જે ધર્મ કરે તેને આ શુભ ભાવ શુભ પુણ્ય તો મળે જ, આપોઆપ મળે. જે ગેહુંના લક્ષે ખેતી કરે તો એને ઘાસ તો આવે જ, પણ ઘાસના લક્ષે ખેતી કરે તો આટલું મોટું થાય પછી કાપી નાખો, ઘાસ તો થઈ ગયું તો ઘઉં આવવાના હતા તે રહી ગયા. એટલે હંમેશા લક્ષ કે શુદ્ધ ભાવના રાખો તો આ બધું સંસારિક પુણ્ય તો છે જે મળી જશે, પણ પુણ્યના લક્ષે જો ધર્મ કરશો તો કે મોક્ષ નહીં મળે. આ ઇન્દ્રિય સુખ એકાદ ભવનું મળશે પછી હતા ત્યાંના ત્યાં. ઘોર નરક શું પોતાનો દેહ, સ્વર્ગ સુખદ શું તૃષ્ણાનો છે. બંધાયેલો કોણ વિષયાનુરાગી, મુકાયેલો કોણ વિષયે વિરાગી. વિષક્તિ વિષયોથી વિરક્ત થઈ જાય એ બાદશાહ જેવો છે. એને શું છે? આ તો જો કે એક નાની પુરુષની વાત છે, મુકાઈ ગયો, મુક્ત થઈ ગયો, શરીરમાં તથા જીવતા છતાં મુક્ત. એક નાની પુરુષ જેને કોઈ જાતની વિષયો પ્રત્યે આસક્તિ જ નથી તો એ સંસાર માંડે શા માટે? જે ખરો વૈરાગી હોય એ તો એને તરફ એની દ્રષ્ટિ જ ન હોય. મુકાયેલો કોણ વિષે વિરાગી, ઘોર નરક શું પોતાનો દેહ, સ્વર્ગ સુખદ શું તૃષ્ણાનો છે. કૃપાલે એક પત્રમાં ખુલ્લું લખ્યું કે તૃષ્ણા ને જન્મ મરણ કોના છે? તૃષ્ણા રાખે છે તેના, જેના જેની તૃષ્ણા એટલે ઈચ્છા આશા લોભ જેનો જેટલા પ્રમાણમાં વિશેષ હશે તેટલા પ્રમાણમાં તેટલા તેના જન્મ મરણ પણ વધારે. સહેજે મિલે મળે વાત જુદી છે, પણ વિશેષ મેળવવાની જ આકાંક્ષા રાખે, મને મળે મને મળે એવા ભાવમાં જ રાત દિવસ રહે તો એવા જ કર્મ બાંધે, લોક કશાયને ગાઢ કરે, અંતાન બંધી. હવે ત્રીજી ગાથામાં કહે છે, સંસાર હરશું નિજ આત્મબોધ, મોક્ષ દશું છે નિજ આત્મબોધ. દ્વાર નરકનું શું છે માત્ર નારી, સ્વર્ગનું દ્વાર શું છે અમારી. સંસાર હર શું, સંસાર હર ને હરનાર એટલે કે નાશ કરનાર શું છે? નિજ આત્મબોધ, પોતાના આત્માનો બોધ, આત્માની ઓળખાણ, એ જ સંસાર રૂપી જંગલ કે સંસારના દુઃખોને હરી શકે. નેમ કૃપાલદેવે કહે, સર્વ ક્લેશ અને સર્વ દુઃખથી મુક્ત થવાનો ઉપાય એક આત્મજ્ઞાન છે. આત્મજ્ઞાન જે આત્માનો બોધ એ જેને થાય તે બેનો સંસાર નાશ પામે. એટલે સંસારને હરનાર કોણ? નિજ આત્મબોધ. તેમજ મોક્ષદ શું છે? મોક્ષદ, મોક્ષને દેવાવાળું પણ શું છે? નિજ આત્મબોધ. પોતાના આત્માનો બોધ થાય ત્યાંથી જ મોક્ષની શરૂઆત થાય છે. કેવળનાનું બીજ શું? સમ્યક દર્શન. ત્યાંથી પછી ઝાડ થતાં થતાં ઠેઠ કેવળનાદરૂપ વૃક્ષ થાય અને મોક્ષરૂપી ફળ આવે. શરૂઆત આત્મજ્ઞાનથી છે, ખરેખર ધર્મની શરૂઆત જ ત્યાંથી છે. આપણે તો બધા આ ધર્મના કારણો એવા ભક્તિ સત્સંગ સ્વાધ્યાય એ બધા એ વ્યવહાર ધર્મ છે. નિશ્ચય ધર્મ તો આત્મજ્ઞાન પછી શરૂ થાય, પણ લક્ષ સાચો, નાની પુરુષની આજ્ઞા સાચી, માર્ગ સાચો મળ્યો હોય
तो एने मोड़े वले पण ए समकित पामशे। एटले साचा देवगुरु धर्मनी श्रद्धा यथार्थ छे तो एने पण कारणमां कार्यनो आरोप करीने धर्म कहेवामां आवे छे। अने 771 पत्रमां कृपालदेव कहे કે ભગવાન મહાવીરના નિર્ગુણ નિર્ગંતનીઓ એ સૌને કંઈ પ્રત્યક્ષ આત્મા અનુભવ નહોતો, પણ એમની શ્રદ્ધા એવી દ્રઢ હતી કે આ પુરુષ સાચો છે ને એની આજ્ઞામાં રહેવાથી જ મોક્ષ છે, બીજી કોઈ રીતે જીવને મોક્ષ નહીં થાય, મુક્ત નહીં થાય સંસારથી, એવી દ્રઢ શ્રદ્ધા હતી। એવી શ્રદ્ધા આપણી દ્રઢ હોય તો વ્યવહાર સમકિત કહેવાય, અને એ જરૂર निश्चय सम्यक दर्शन नो आत्मानुभव नो कारण था। संसार हर्ष निज आत्मबोध, मोक्ष दसो छे निज आत्मबोध, द्वार नरक नो शु, नरक नो द्वार शु, मात्र नारी। केम तो के कृपाल देव कहे स्त्री मां दोष नथी, પણ આપણને સ્ત્રી પ્રત્યે આસક્તિ હોય, મોહ હોય, રાગ હોય, તો એને ધીમે ધીમે જો નહીં છોડે તો ઠેઠ નરક સુધી લઈ જાય। પુરુષ માટે સ્ત્રી, સ્ત્રી માટે પુરુષ, એટલે દ્વાર નરકનું શું, માત્ર નારી। નારીનો અર્થ કર્યો છે ન અરી, એના જેવો કોઈ શત્રુ નથી। અરી એટલે શત્રુ, કાશા કારણે, મોહના કારણ। બાકી કૃપાલ દે કે પુરુષ પણ કંઈ ઓછો નથી, એના પર એ વિશ્વાસ કરવા લાયક નથી, એ પણ કહ્યું। પણ આ શા માટે એવી વાત બધા ગ્રંથોમાં કરે કે આ જીવને વધારેમાં વધારે મોહ હોય તો સ્ત્રી પ્રત્યે અને પછી ધન પ્રત્યે, કંચન અને કાંતા એ બે સંસારનું મૂળ છે। એટલે જ્ઞાનાર્ણવમાં આ અધ્યાત્મ સારમાં કે આ મણિરત્ન માળામાં બધામાં સ્ત્રીના ભાવો પ્રત્યે વૈરાગ્ય આવે જીવને, એ પુરુષ પ્રધાન પણ હોવાથી તેમાં ઘણું ઘણું લખ્યું છે આ પ્રકાર। અને એમાં પણ 4-5 ઠેકાણે આવશે આજ આવી પ્રકારની વાતો, કે દ્વાર નરકનું શું, માત્ર નારી, એના પ્રત્યે રાગ છે, એ જીવને આખા સંસારનું મૂળ છે। કૃપાલ દેવે તો કહી દીધું નિરખીને અને વેવના, આ સઘળા સંસારની રમણી નાયક રો, એ ત્યાગી ત્યાગ્યો બધો કેવળ શોક સ્વરૂપ, કેવળ શોક સ્વરૂપ કહ્યું, કેમ કે સંસારનું મૂળ કહ્યું છે, ત્યાંથી સંસારની શરૂઆત થાય। સંસાર માંડ્યો પછી એકના બે, બેના ત્રણ ચાર, પછી સગા માલા, કુટુંબ, વ્યવહાર, વેપાર, આખો સંસાર માથે લે છે। એટલે આ સઘળા સંસારની રમણી એટલે સ્ત્રી નાયક રૂપ છે, એ ત્યાગી ત્યાગ્યું બધું। જો સ્ત્રી અભિલાષા ટળી ગઈ તો ધન ઈચ્છા કેમ થાય રે, કામ ભોગાર્થે જન ધન ચહે, પછી સબ શોભાગણાય રે શ્રી રાજચંદ્ર ગુરુવર પદે। જો અંતરમાંથી સ્ત્રી પ્રત્યેનો ભાવ સમજીને આસક્તિ તૂટી ગઈ તો ધન ઈચ્છા કેમ થાય, શું કરવું છે તારે ધનને, કામ ભોગાર્થે જન ધન ચહે, પાંચના વિષયો ભોગવવા માટે જન એટલે લોકો ધનને ઈચ્છે, જન ધન ચહે, પછી સવ શોભા ગણાય, કે મારે તો વિષયો ભોગવા નથી, સંસારના ભોગોમાં રસ નથી, તો કે છે ધનને શું કરવું છે, તું છતાં ધન કમાયો તો એ તો મર્દાને શણગારવા જેવું છે। માણસ મરી ગયો, હવે કે એને ખૂબ શણગાર હોય, અરે પણ હમણાં એને બાળી નાખવાનો છે, એને શણગારવાનો અર્થ શું, તેમ આ જીવ મોહ આપણને જ્ઞાનીઓ શું કરે, એની અંતરની એવો ઉપદેશ બોધ વડે એવી આસક્તિ તોડી નાખે, વસ્તુ સ્વરૂપ સમજાવે 12 ભાવનાઓ। બીજું પણ અનેક રીતે શરીરનું સ્વરૂપ, આ સંસારનું સ્વરૂપ, કેટલું દુઃખ છે, ત્રિવિધ તાપાગ્ની,
એટલે સમજાવવાથી જીવને જો એ ભાવ ઉપદેશ બોધ પરિણમી જાય તો એનું ફળ પછી દ્રવ્યાનુયોગ પરિણમે. પહેલાં દ્રવ્યાનુયોગ પરિણમે નહીં, કેમ કે વૈરાગ્ય ઉપશમ આવે નહીં ત્યાં સુધી આત્મજ્ઞાન દુર્લભ છે. એટલે મહાપુરુષો આ વાતો આપણને કહે છે, દ્વાર નરકનો શું માત્ર નારી, સ્વર્ગનો દ્વાર શું છે અમારી. અમારી પેલું નારી ને અમારી, અમારી એટલે અહિંસા. અમારી પડે વગડાવ્યો એટલે હિંસા નહીં કરવાની, ક્યાંય અમારી કોઈને મારવો નહીં. આ જ ભગવાન મહાવીરનો મુખ્ય ઉપદેશ, અહિંસા પરમો ધર્મ. અહિંસા કોઈ પણ જીવને તનથી મનથી વચનથી તનથી મારવો નહીં, વાણી પણ એવી નહીં કહેવી કે એને સિદ્ધિ જાણે બાણ વાગ્યો, બાણ વાક બાણ વાણીના એવા એવું વચન નહીં બોલવું કે એને સીધું હૃદય ભેદાઈ જાય. વાણી પણ એવી કહેવી નહીં ભગવાનનો ઉપદેશ, અને મનથી પણ કોઈ દુઃખી થાય નહીં. શત્રુ હોય તો પણ કે એના પ્રત્યે એવો ભાવ નહીં કરવો, એને ભગવાન સદબુદ્ધિ આપે. મારા કર્મના ઉદય છે તેથી એ શત્રુપણાનો ભાવ રાખે છે, પણ એને ભગવાન ભલું કરે. એ મન વચન કાય તે અહિંસાનો બોધ છે. એટલે ભગવાન તીર્થંકરોનો નવકોટી ધર્મ, કાયાથી કરવું નહીં, કરાવવું નહીં, અનુમોદી નહીં, વચનથી કરવું નહીં, કરાવવું નહીં, અનુમોદું નહીં, અને મનથી પણ કરવું નહીં, કરાવવું નહીં, અનુમોદું નહીં. નવકોટી શુદ્ધ ધર્મ છે ભગવાન. આવો સૂક્ષ્મ અહિંસાનું સ્વરૂપ કોઈ ધર્મમાં નથી. કોઈ ધર્મ આટલા ડીપ સુધી ગયા જ નથી, કેમ કે કેવળના ન પામ્યા તો જાણે ક્યાં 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 જીવોને દુઃખી દુઃખ થાય છે કેવી રીતે, અને ક્યાં ક્યાં જીવો છે જેમ કે કંદમૂળ આદિમાં કે અહીંયા ઠાંસી ઠાંસીને ભરેલા, જાણે જ નહીં તો શું એનો રક્ષા કરે. એટલે ભગવાનનો દયામૂળ ધર્મ અત્યંત સૂક્ષ્મ છે, અને જ્યાં દયા નથી ત્યાં ધર્મ જ નથી. ભાગ્યું ભાષણ મા ભગવાન, ધર્મ ન બીજો દયા સમાન, દયા નહીં તો એ નહીં એક, વિના સૂર્ય કિરણ નહીં દે. પુષ્પ પાંખડી જ્યાં દુભાય, જિનવરની ત્યાં નહીં આજ્ઞા. સર્વ જીવનનું ઈચ્છો સુખ, સર્વ જીવનનું ઈચ્છો સુખ, મહાવીરની શિક્ષા મુખ્ય, મુખ્ય શિક્ષા. કોઈને દુઃખ નહીં આપો, કેમ કે દુઃખ દીધા દુઃખ હોત હે, સુખ દીધા સુખ હોત. આપ હણે ની અવર કું તો અપને હણે ને કોઈ. બધાનું કે ભલે તમે સુખ ના આપી શકો તો બધાનું સુખ ઈચ્છો તો ખરા. પુરુષ કે પ્રભુ ભાવનો ભિખારી શું કામ થાય, બધા સુખી થાઓ એવી ભાવ તો કરો. એટલે આપણને મેરી ભાવનામાં રોજે સવારે એવી ભાવના કરાવી છે. સુખી રહે સબ જીવ જગત કે કોઈ કભી ન ઘબરાવે, વૈર પાપ અભિમાન છોડ જગ નિત્ય નયે મંગલ ગાવે. બધા મંગલ ગાવે, બધા આનંદ કરે, આવી ભાવના આપણને કરાવી તો શું આપણે એવી ભાવના કરવાથી બધા સુખી થઈ જશે? એ તો એના પુણ્ય પાપ પર આધાર છે. પણ આપણે સાચી જો ભાવના છે બધાને સુખી કરવાની તો જ્ઞાની કે તું જરૂર સુખી થઈશ, કેમ કે બધો આધાર ભાવ ઉપર છે. આપણે બધાને સુખ ઈચ્છ્યું તો આપણને સુખ આપવાનું. બાકી તો જગત જીવ તો કર્મને આધીન છે, એને આપણને પણ દુઃખી કરવાની ભાવના કરી તો બે જાત તો દુઃખી થાય નહીં થાય. એના કર્મના ઉદય નહીં હોય તો કોઈ કાળે નહીં થાય. આપણે ગમે એટલો બીજાને આમ દુઃખ આપવા ઈચ્છીએ નહીં થાય, પણ તું જરૂર દુઃખી થઈશ, કેમ કે તે ભાવના કેવી કરી ફલાણાને આવો
મારી નાખવો જોઈએ, ફલાણ કરવું જોઈએ, તો હું દુઃખી થઈ. એટલે ભાવ પ્રભુ શ્રી કે ભાવ તો હંમેશા ઊંચા જ રાખો પ્રભુ. ભાવનો ભિખારી શું કામ થાય છે? બધાનું ભલું ઈચ્છો અને આપ ભલા તો જગ ભલા. સંસાર હરશો નિજ આત્મબોધ, મોક્ષ દશું છે નિજ આત્મબોધ. દ્વાર નરકનું શું માત્ર નારી, સ્વર્ગનો દ્વાર શું છે અમારી. આ પ્રમાણે ત્રણ ગાથાઓ આપણે કરી છે, બાકીની આવતી